હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ મગનું શાક બનાવવાની રેસીપી. એકને એક જો સ્વાદવાળું મગનું શાક ખાઈને બોર થઈ ગયા હો તો આ રેસીપી ઘરે જરૂરથી બનાવજો. એકદમ નવા સ્વાદ સાથે આ મગનું શાક બનશે અને સ્વાદ એટલો સરસ હશે કે તમારા દાઢે રહી જશે. તો રેસીપીને તમે એન્ડ સુધી જરૂરથી જોજો. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે નીચે આપેલું રેડ બટન પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં એક બેલ આઇકન આવશે, એને પણ જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં 3/4 કપ જેટલા મગ લીધા છે. મગમાં આપણે પાણી ઉમેરી 2 થી 3 વાર વોશ કરી લેવાના છે. ત્યારબાદ હવે આપણે મગને બાફીશું. તો તેના માટે કુકર લઈશું અને કુકરમાં આપણે ધોયેલા મગને ઉમેરી દેવાના છે. અને સાથે તમે જે પણ વાડકીનું માપ સેટ કર્યું હોય મગ લેવા માટે એ વાડકીથી આપણે 2 વાડકી જેટલું પાણી ઉમેરવાનું છે. તો મગ લેવા માટે મેં આ કપનો યુઝ કર્યો છે, એટલે હું આ કપ યુઝ કરું છું પાણી લેવા માટે. મગ એકદમ સારી રીતે બફાઈ જવા જોઈએ. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. તો અહીંયા મેં એક નાની ચમચી મીઠું ઉમેર્યું છે. મીઠું આપણે એકદમ સારી રીતે મિક્સ કરશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર 5 થી 6 વિસલ કરી લેવાની છે આપણે. તો અહીંયા 5 થી 6 વિસલ થઈ ગઈ છે અને કુકરમાંથી પ્રેશર પણ રિલીઝ થઈ ગયું છે. ખોલીને ચેક કરી લઈશું. તો હું તમને નજીકથી પણ બતાવી દઉં છું. મગ એકદમ સરસ બફાઈ ગયા છે. એકદમ સરસ આપણા મગ બફાઈ ગયા છે. આ રીતે તમે હાથથી ચેક કરશો તો પણ એકદમ સારી રીતે મેશ થઈ જાય છે. તો મગ આપણા બફાઈ ગયા છે, સાઈડમાં રાખીશું. હવે આપણે મગનું શાક બનાવીશું. તો તેના માટે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને તેમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું અને જીરુંને આપણે થવા દેવાનું છે. જીરું આપણું ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. ફ્રેન્ડ્સ, તમે મગનું શાક તો ઘણીવાર બનાવ્યું હશે, પણ આ રીતે ક્યારે નહીં બનાવ્યું હશે. એકદમ અલગ ટેસ્ટ અને એટલું સ્વાદિષ્ટ બનશે કે તમે ઓલવેઝ આ રીતે જ બનાવવાનું પસંદ કરશો. હવે આપણે થોડા લીમડાના પાન અને 2 મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. સાથે આપણે 1 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. તમારે લીલા મરચાં એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. આપણે આ શાકમાં બિલકુલ ઓછા મસાલા યુઝ કરવાના છે, છતાં એ સ્વાદ આપણું એટલું સ્વાદિષ્ટ બનશે. ડુંગળીને આપણે 2 મિનિટ સાંતળી લેવાની છે. સતળાઈ જાય ત્યારબાદ આપણે 1 મીડિયમ સાઇઝનું ટમાટરને મેં ફાઇન ચોપ કર્યું છે, એને આપણે ઉમેરી મિક્સ કરીશું. એ ટમાટર એકદમ સારી રીતે ચડી જાય માટે આપણે એમાં થોડું મીઠું ઉમેરીશું. મીઠુંને બરાબર મિક્સ કરીશું. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે કવર કરીને ટમાટર જ્યાં સુધી સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો લગભગ 1.5 થી 2 મિનિટ જેટલો ટાઈમ લાગશે. કવર કરીને કૂક થવા દઈશું. 2 મિનિટ બાદ આપણે ખોલીને ચેક કરશું. તમે જોઈ શકો છો કે ટમાટર એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે આપણે પ્રેસ કરીએ તો આસાનીથી પ્રેસ થઈ જાય છે. હવે આપણે મસાલા ઉમેરીશું. તો એના માટે આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અહીંયા મેં મેથી લીધી છે. તો અડધો બાઉલ મેથીને મેં આ રીતે ઝીણી કટ કરી અને પાણીથી સાફ કરી લીધી છે, જેથી માટી હોય એ નીકળી જાય. તો એ મેથી આપણે ઉમેરીશું. સાથે થોડી ધાણા ભાજી પણ ઉમેરી દઈશું અને થોડી આપણે ગાર્નિશિંગ માટે સાઈડમાં રાખી દઈશું. આની સિવાય તમારી પાસે પાલક હોય તો પાલક પણ તમે અડધો કપ જેટલી સમારીને ઉમેરી શકો છો. ડુંગળી ટમેટાની પેસ્ટ સાથે મેથીને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને લગભગ 1 થી 1.5 મિનિટ સુધી આપણે એને સાતળી લઈશું. તો લગભગ 1 થી 1.5 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણી મેથી જે છે એકદમ સરસ સતળાઈ ગઈ છે અને એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને શ્રિંક થઈ ગઈ છે. તો હવે આપણું આ મિશ્રણ એકદમ પરફેક્ટ રેડી છે. ત્યારબાદ હવે આપણે જે બાફેલા મગ હતા એ મગને આપણે ઉમેરી દઈશું. આપણે આમાં ગરમ મસાલો કે કોઈ પણ જાતના બીજા મસાલા યુઝ નથી કરતા. એકદમ સિમ્પલ અને સ્વાદિષ્ટ આ શાક બનશે, જે ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને જ ખૂબ જ ભાવશે. હવે મગને આપણે મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો મગમાં પાણી બિલકુલ નથી, તો તમારે જેટલા પણ રસાવાળા મગ તમે પસંદ કરતા હો એ પ્રમાણે આપણે પાણી ઉમેરવાનું છે. તો અહીંયા મેં 1 કપ જેટલું પાણી, જેમાં આપણે મગ બાફ્યા હતા એ કુકરમાં લઈ આપણે એને મગમાં ઉમેરી દેવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ કરશું. મિક્સ થઈ જાય ત્યારબાદ તમને જો રિક્વાયરમેન્ટ લાગે તો વધુ તમે એડ કરી શકો છો. તો
અહીંયા હું વધુ અડધો કપ જેટલું પાણી ઉમેરું છું. આ મગને તમે રાઈસ સાથે ખાવાના છો કે રોટલી સાથે એ પ્રમાણે તમારે ગ્રેવીની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી અને પાણી ઉમેરવું. હવે આપણે કવર કરી 2 મિનિટ સુધી કૂક કરી લઈશું. તો 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે મગ આપણા ખૂબ જ સરસ બોઇલ થઈ ગયા છે. ફરીથી આપણે એકવાર આ રીતે મિક્સ કરી લઈશું. તમને આ રેસીપી કેવી લાગી છે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને સાથે જો તમને આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીના ગ્રુપમાં શેર જરૂરથી કરજો. મગમાંથી બનતી 2 થી 3 અલગ અલગ રેસીપી મેં ચેનલ ઉપર ઓલરેડી શેર કરી છે, તમે એ પણ જરૂરથી ચેક કરજો. હવે આપણા મગ બનીને તૈયાર છે. ઉપરથી આપણે અડધું લીંબુ નીચવી દઈશું અને થોડી ધાણાભાજી સ્પ્રિંકલ કરી દઈશું અને મિક્સ કરશું. તો ઓછા મસાલા સાથે બનેલા આ સ્વાદિષ્ટ મગ જેને તમે રોટલી અને રાઈસ બંને સાથે સર્વ કરી શકો એ બનીને તૈયાર છે. ગેસની ફ્લેમને બંધ કરશું અને ગરમા ગરમ મગને આપણે રાઈસ સાથે સર્વ કરીશું. તો તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવા બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં એક બેલ આઇકન આવશે એ જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.